विराम बाद आपनुं स्वागत छे। वधु समाचारोमां बनासकांठा जिल्लामां पाणीनी समस्या सौथी विकराळ छे। सरहदी विस्तारमां नर्मदानी केनाल तो आवी छे, परंतु थराद अने धानेरा तालुकाना अनेक एवा गामो छे के ज्यां आजे पण पाणीनी समस्यानो सामनो करी रह्या छे, जेना कारणे आजे खेडूतोए गामे गाम एकत्र थई उपवास आंदोलन छेड्युं छे। खेडूतोनी मांग छे के सरकार तेमना गामोने कमांड एरियामां समावेश करे अने नर्मदानुं पाणी आपे। बनासकांठा जिल्लामां पाणीना तळ ऊंडा जई रह्या छे अने तेना कारणे भૂગર્ભ જળની સમસ્યા પણ વિકરાળ બની છે। સરહદી વિસ્તારમાં નર્મદા કેનાલ હોવાથી આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર થઈ છે, પરંતુ થરાદ અને ધાનેરા તાલુકાના 97 જેટલા ગામો આજે પણ કમાન્ડ એરિયામાંથી બહાર છે। આ ગામમાં નથી નર્મદાની કેનાલ કે નથી સુજલામ સુફલામ કેનાલ, જેના કારણે માત્ર વરસાદ આધારિત ખેતી જ આ વિસ્તારના લોકો કરે છે। નર્મદા કેનાલ માટે તેમજ આ વિસ્તારને કમાન્ડ એરિયામાં લેવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં આ મામલે સરકાર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી। શ્રાવણ માસના સોમવારે આજે 97 ગામના ખેડૂતોએ ગામના જ મંદિરોમાં બેસી પાણી માટે ઉપવાસ કર્યા છે। ખેડૂતોની માંગ છે કે સરકાર તેમના ગામ કમાન્ડ એરિયામાં સમાવેશ કરે અને તેમને પાણી આપે। આજે નાના મિશ્રા ખાતે શિવ મંદિર ખાતે મારું નામ અલ્પેશભાઈ સોમળાભાઈ ચૌધરી કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ સરકારે નર્મદા કમાન્ડ એરિયાનો સમાવવા માટે સ્વૈચ્છિક એક દિવસના આંશિક ઉપવાસ નિમિત્તે અમે શિવ મંદિર ખાતે ગામ લોકો એકત્ર થઈ અને સરકાર સામે રજૂઆત કરેલ હતી। રૂપાણી સાહેબ, તમને ખાસ અપીલ છે કે આપ પાણીદાર છો અને પાણી અમને આપશો એવી ખાતરી સાથે આપને અરજ ગુજારિશ કરીએ છીએ। થરાદ અને ધાનેરા તાલુકાના 97 ગામોમાં આજે અનેક ખેડૂતો સ્વૈચ્છિક આંદોલનમાં જોડાયા છે। કિસાન સંઘર્ષ સમિતિની આગેવાનીમાં પાણી માટે થઈ રહેલા આંદોલનને ખેડૂતોએ સારો એવો પ્રતિસાદ આપ્યો છે। આ વિસ્તારના ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી પાણી માટે પોકાર કરી રહ્યા છે, તેમ છતાં તેમની સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી। 97 ગામના ખેડૂતો જ્યારે ઉપવાસ ઉપર બેઠા છે ત્યારે ખેડૂતોને પાણી મળી રહે તે માટેની માંગ પ્રબળ બની છે। અમારું ગામ છે, હર સરકાર છોટની આવે પોણી મન દેવાનું કહે છે, અમારે કોઈ વસ્તુ સરકાર પાણી પોણી દેતી નથી। 5 કિલોમીટર અમારે દૂર જ પોણી હેડે છે, પણ અમારે એક જ વરાળી ચોમાસું ઉપર ખેતી થઈ, બીજો કોઈ 1000 પોણીનો છે નહીં, તો ગમે મહેરબાની કરી પોણી સાહેબની સરકાર થઈ તો પોણી મને ખૂબ। રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારમાં દર વર્ષે પાણીનો પોકાર ઉઠે છે। હવે જ્યારે પાણી માટે ખેડૂતો ઉપવાસના માર્ગે છે ત્યારે સરકાર ખેડૂતોને પાણી મળી રહે તે માટે કોઈ નક્કર પગલાં ભરે છે કે કેમ, તે સૌથી યક્ષ પ્રશ્ન છે। બનાસકાંઠાના સરહદી વિસ્તારની અંદર નર્મદા કેનાલ તો આવે છે, નર્મદા કેનાલને અનેક ખેડૂતો જે છે ખેડૂતો અત્યારે સુખી બન્યા છે, પણ જો વાત કરવામાં આવે બનાસકાંઠાના જો પૂર્વ પટાની, તો પૂર્વ પટાના જે 97 ગામ છે, 97 ગામોને આજ સુધી નર્મદા કેનાલનું પાણી મળ્યું નથી અને નર્મદા કેનાલને જે છે એના કમાન્ડ વિસ્તારમાં પણ લેવામાં આવી નથી, જેને લઈને અત્યારે ખેડૂતોએ આંદોલન કર્યું છે અને પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે। જો અત્યારે આપણે જોઈ શકો છો દ્રશ્યની અંદર મોટા પ્રમાણમાં એકના જે ખેડૂતો છે, આ પેપર ગામ છે ને પેપર ગામની અંદર 97 ગામના જે આગેવાનો છે જે ખેડૂતો છે એ અત્યારે આવકને પ્રત્યેક ઉપવાસ ઉપર બેઠા છે। તો આપણે આ ખેડૂતો જોડે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું, જે આપને જે અત્યારે 97 ગામ છે, 97 ગામને પાણી નથી મળતું, નર્મદા કેનાલનું પાણી નથી મળતું અને 97 ગામને નર્મદા કેનાલની અંદર લેવામાં પણ નથી આવ્યા, ત્યારે ખાસ કરીને ખેડૂતો શું કહે છે? સૌ પ્રથમ આપણે ખેડૂત ભાઈ આપણે જોડે મોગીલાલ પટેલ જોડાયા છે, પહેલો આપણે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું, ખાસ કરીને જે અત્યારે 97 ગામ છે એને પાણી નથી મળતું એના માટે આપ શું કરીશું? 97 ગામને પાણી નથી મળતો ખરેખર અન્યાય થાય છે। શરૂઆતનો જે સર્વે થયો હતો એમાં પણ આ વિસ્તારનો સર્વે થયો હતો, પણ પાછળના સમયમાં રાજકીય કારણોસર એમાં સર્વેમાં કાપવામાં આવ્યો છે। થરાદના ફક્ત 20-25 ગામોને જ પાણી મળે છે, બાકીના જે પૂર્વ વિસ્તારના 97 ગામ છે એને પાણીથી વંચિત રાખવામાં આવ્યા છે। આ ખેડૂતો ખરેખર છેતરાયાની લાગણી અનુભવે છે અને પોતાના વિકાસ માટે કે ખેતી માટે સિંચાઈના પાણી માટે આજે તમામે તમામ 100 ગામમાં દરેક ગામમાં શિવ મંદિરે પ્રતિક ધારણા કરે છે, ઉપવાસ કરે છે અને મુખ્યમંત્રીશ્રીને લેટર લખીને પોતાની પાણી માટે સિંચાઈના પાણી માટેની માગણી મૂકી છે અને તમે જોઈ શકો છો દરેક ગામમાં તમે ફર્યા છો, દરેક ગામમાં પણ આવી જ પરિસ્થિતિ છે। પાણીની માગણી કરીએ છીએ છેલ્લા સતત 5 વર્ષથી, આગામી દિવસોમાં જો પાણી અમને આપવામાં નહીં આવે તો એનાથી અમે જલદ આંદોલન કરશું, ગામે ગામના ખેડૂતો ટ્રેક્ટર ભરીને પ્રાંત કચેરી જશું, પ્રાંત કચેરીએ પણ અમને સાંભળવામાં નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ જશું, કલેક્ટર કચેરીએ ધરણા કરશું અને ત્યાં પણ અમને સાંભળવામાં નહીં આવે, તમે વિધાનસભાને ઘેરાવો ગાલીને આ 97 ગામને પાણી લઈને જમશું એવો આજના તબક્કે અમે હુંકાર કરીએ છીએ। પાણી નથી મળ્યું પાણી માટે શું કરશો? અમે પાણી નથી મળ્યું એટલે પાણી માટે જે સાહેબે આંદોલન કર્યો છે અમારે મોગીલાલ ભાઈએ, એ અમે પૂરેપૂરો અમારો સપોર્ટ છે અમારા આખે આખા 97 ગામવાળાને અને અમને જલ્દીથી જલ્દી ગમે તે રીતે કરીને અમને પાણી આપો,
અમારે પાણી સિવાય બીજું કશું જોઈતું જ નથી. ભલે આ વીજળી અમારે 10 કલાક ના હાલશે તો પણ ચાલશે, પણ અમારે પાણી જોઈએ. એટલા માટે અમે બધા ખેડૂતો ભેગા થઈ અને અમે રજૂઆત સરકાર શ્રીને કરીએ છીએ. અત્યારે આપણે જો 97 ગામના જે ખેડૂતો છે, ખેડૂતો અત્યારે તો પ્રત્યેક ઉપાસનું આંદોલન કર્યું છે, અને જો એમને પાણી નહીં મળે તો આવનારા સમયમાં ગાંધીનગર જવાના છે અને જો ગાંધી માર્ગે જવાની પણ ચીમકી ઉચ્ચારે છે. હવે જોવાનું એ રહ્યું છે કે સરકાર આ 97 ગામના ખેડૂતોની વાત સાંભળે છે કે નહીં. આઝાદી રાજપૂત, બીકેન યુથ, થરાદ.